હું છું અશોકભાઈ ખારવા, એક્યુપ્રેશર અને યોગના નિષ્ણાત. ઓમ એક્યુપ્રેશરમાં આપનું સ્વાગત છે. તંદુરસ્તી તમારા હાથમાં. શરદી, ખાંસી અને ઉધરસ માટેના જે ઉપાય બતાવવાનો છું. સૌથી પહેલા તમારે એક આવી પેન્સિલ લેવાની છે. ડાબા હાથનો અંગૂઠો ઉપર કરી ધીરે ધીરે 2 મિનિટ અહીંથી ફેરવતા જાઓ. ધીરે ધીરે થોડાક નીચે આવવાનું છે. આ પોઈન્ટ ઉપર તમારે 2 મિનિટ ફેરવવાનું છે. 2 મિનિટ ફેરવી લીધા પછી તમારી પહેલી આંગળી અને બીજી આંગળીના પહેલા અને બીજા વેડા ઉપર ધીરે ધીરે ફેરવવાનું છે. આ પોઈન્ટ ઉપર ફેરવવાથી તમારા શરીરમાં રહેલી કફ અને શરદી દૂર થાય છે. 2 મિનિટ સવારે, 2 મિનિટ બપોરે અને 2 મિનિટ સાંજે ફેરવવાનું છે. થોડાક નીચે આવીશું, મોટી આંગળીથી થોડાક નીચે આવીશું તો ડાબા હાથમાં ડાબા ફેફસાનો ભાગ છે, જમણી બાજુ મોટી આંગળીથી નીચે જમણા ફેફસાનો ભાગ છે. આ પેન્સિલને ફેફસાના પોઈન્ટ ઉપર મૂકીને ધીરે ધીરે ફેરવવાનું છે. આ પોઈન્ટ ઉપર ફેરવવાથી ધીરે ધીરે ફેફસામાં જામેલો કફ દૂર થાય છે. આ ક્રિયા કરવાથી તમારા શરીરમાં નિરોગીપણું આવશે. ત્યાર પછી પેન્સિલ મૂકી દો. કુદરતી ઉપચાર તરીકે તમને બતાવી દો. 8 થી 10 તુલસીના પાના લેવાના છે. હળદી ચમચીથી સહેજ ઓછી સૂંઠ લેવાની છે. 3 થી 4 મરી લેવાના છે અને સહેજ ગોળનો ટુકડો લઈ 1 ગ્લાસ ગરમ પાણીમાં આ બધી વસ્તુઓ નાખી દેવાની છે. ઉકાળો થઈ ગયા પછી એને ગાળીને નવશેકું રહે એ રીતના સવારે પીવાનું છે. પણ ઘણા લોકો ઉકાળો કરીને થોડોક પીવે અને બાકીનો ફ્રીજમાં મૂકી દે. પણ એવું કરશો તો એની અસર ઓછી થઈ જશે. એટલે તાજો ઉકાળો બનાવો તો સવારનો સવારે જ લો અને સાંજે બનાવો તો સાંજનો ઉકાળો સાંજે જ લો. એવી જ રીતે આપણે સૂર્ય પ્રાણાયામ પણ કરીશું. એ આપ જોઈ શકો છો. તમારે ડાબી બાજુની નાસિકા બંધ કરવાની છે. જમણી બાજુથી શ્વાસ લો, બંધ કરી ડાબી તરફ છોડી દો. ફરી જમણી બાજુ શ્વાસ લો, બંધ કરી ડાબી તરફ છોડી દો. ફરી જમણી તરફ શ્વાસ લો, બંધ કરી ધીરે ધીરે છોડી દો. આ ક્રિયા તમારે 1 થી 2 મિનિટ સુધી કરવાની છે. આ ક્રિયા કરવાથી શરીરમાં ગરમીનું પ્રમાણ વધશે. ત્યાર પછી અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાનો છે. સૌથી પહેલા જમણી સાઈડની નાસિકા બંધ કરવાની છે. ડાબી બાજુથી શ્વાસ લો, બંધ રાખી જમણી તરફ છોડી દો. બંને હાથ નીચે મૂકી દો. શક્ય હોય તો દિવસમાં 1 થી 2 વાર વિક્સ નાખીને નાશ પણ લઈ શકાશે. આ તમામ સેવાઓનો શ્રેય પરમપિતા પરમાત્મા શિવ ચરણોમાં અર્પણ કરું છું. અસ્તુ નમસ્તુભ્ય. ઓમ શાંતિ.